Hello students, welcome in the class. Today we will see a most MP question, that is discuss the factor shaping attitude. એટીટ્યૂડને કેવી રીતે ઘડાય છે, બરાબર છે, એમાં કયા કયા ફેક્ટર્સ જવાબદાર છે એના વિશે તમને ક્વેશ્ચન છે એ પૂછાઈ શકે છે, રાઈટ? સો લેટ સ્ટાર્ટ ધ ક્વેશ્ચન. Factors that shape attitude. We do not find two person having identically attitude. જો આપણે કોઈ બે વ્યક્તિ એવા નહીં મળે કે જેને એકદમ સરખા એટીટ્યૂડ હોય. એટીટ્યૂડ વેરીઝ ફ્રોમ પર્સન ટુ પર્સન. એટીટ્યૂડ છે એ એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં અલગ અલગ હોય છે. Thus attitude is not something we are born with. મતલબ એટીટ્યૂડ એવું નથી કે જેનાથી આપણે જન્મથી જ આપણને મળે છે, બટ વી ડેવલપ ઇટ ડ્યુરિંગ અવર લિવિંગ. પણ આપણે એને જેમ જેમ મોટા થાય છે આપણે એવી રીતે એમાં આપણે શું કરીએ છીએ તો કે એને આપણે ઘડીએ છીએ, ડેવલપ કરીએ છીએ. એટીટ્યૂડ કેન બી કલ્ટિવેટેડ, ચેન્જડ એન્ડ મોડિફાઈડ. કલ્ટિવેટ થઈ શકે છે, બદલી શકે છે, મોડિફાઈડ થઈ શકે છે વિથ ધ કોર્સ ઓફ ટાઈમ, સમય પ્રમાણે. That means a person's action to an object or situation may not remain the same very time. એનો મતલબ એવો થયો, કોઈ પણ વ્યક્તિનું જે એક્શન છે, રિએક્શન છે, એક્શન છે એ દરેક સમયે સરખી નથી રહેતી, દર વખતે અલગ અલગ થાય છે. Thus attitude is a very complex element because it is molded by a number of factors during the course of time. તો એક આ જટિલ પ્રક્રિયા છે એટીટ્યૂડ, જટિલ વસ્તુ છે જેમ કહી શકાય, અને એ સમય જેમ જેમ બદલે છે એમ એની અંદર ઘણો બધો ફેરફાર થાય છે. તો સૌથી પહેલું એન્વાયરમેન્ટ. તો જુઓ, ધ એક્સપોઝ ઓફ સરાઉન્ડિંગ વિલ અફેક્ટ અ પર્સન ઇમેન્સલી. અમારી આજુબાજુનું જે વાતાવરણ છે, સરાઉન્ડિંગ્સ છે, એ તાત્કાલિક અથવા તો ખૂબ જ અસર કરે છે માણસને. Person's background, family, college, colleagues, social, political, religion, environment, and external elements such as television and social media are significant factors for reshaping the attitude. એટીટ્યૂડ માટે ઘણા બધા જે વાતાવરણ છે, જેમ કે સોશિયલ, પોલિટિકલ, રિલિજિયસ, એન્વાયરમેન્ટ, એનું બેકગ્રાઉન્ડ, એની ફેમિલી, બધી વસ્તુ એના એટીટ્યૂડને શેપ કરવા માટે અથવા રીશેપ કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, જરૂરી છે. એમાં ફેમિલી એન્વાયરમેન્ટની વાત કરીએ તો મેન લીવ્સ ઇન ફેમિલી. જો માણસ ફેમિલીમાં રહે છે, હી સ્પેન્ડ્સ મોસ્ટ ઓફ ટાઈમ વિથ ફેમિલી મેમ્બર્સ. ફેમિલી મેમ્બર સાથે ઘણો બધો સમય પોતાનો પસાર કરે છે, સ્પેશિયલી પેરેન્ટ્સ, ખાસ કરીને પેરેન્ટ્સ. The behavior of parents and other family members. પછી પેરેન્ટ્સનું બિહેવિયર, બીજા ફેમિલી મેમ્બરનું બિહેવિયર, their habits, પછી એડવાઇસ, લાઇફસ્ટાઇલ એક્સેટ્રા મેક્સ અ ડીપ ઇમ્પ્રેશન ઓન ધ ચાઇલ્ડ. તો આ બધાની ઇમ્પ્રેશન છે ચાઇલ્ડ ઉપર પડે છે. મોર ઓવર મેન હેઝ ટેન્ડન્સી ઓફ ઇમિટેટિંગ અધર્સ. પછી માણસની એક પ્રકૃતિ હોય છે, ટેન્ડન્સી હોય છે, શું તો કે બીજાને ઇમિટેટ કરે છે, કોપી કરે છે. Therefore a child will imitate his family members. એટલે એ કોની કોપી કરશે? પોતાના ફેમિલી મેમ્બર્સની. એન્ડ વુડ ડેવલપ એન એટીટ્યૂડ સિમિલર ટુ ધેમ. અને એના જેવું એની પાસે એટીટ્યૂડ બનશે. હી વુડ બી પ્રાઉડ ટુ એક્ઝિબિટ સિમિલર ટેન્ડન્સી. પછી એને પ્રાઉડ થશે કે એનામાં એવી જે ટેન્ડન્સી છે. Thus family is one of the most powerful factor that forms attitude of a person. તો એમ કહી શકાય કે ફેમિલી છે મોસ્ટ પાવરફુલ વસ્તુ છે કે જે એટીટ્યૂડ ઘડે છે. પછી સોશિયલ એન્વાયરમેન્ટ એન્ડ ટ્રેડિશન. સોસાયટી ઇઝ ગ્રુપ ઓફ પીપલ લિવિંગ વિથ કોમન ટ્રેડિશન એન્ડ વેલ્યુ. સોસાયટી એટલે શું તો કે એ લોકોનું સમૂહ કે જે એક કોમન જે વેલ્યુ છે, બરાબર છે, એ લઈ અને બધા જીવતા હોય છે. વન સોસાયટી ડિફર્સ ફ્રોમ અધર ઓન ધ બેસિસ ઓફ ધીસ. અને આવી રીતે જ એક સોસાયટી બીજી સોસાયટી કરતાં અલગ હોય છે. ફોર એક્ઝામ્પલ, સમ સોસાયટીઝ ગીવ મેક્સિમમ એમ્ફેસિસ ઓન એજ્યુકેશન. દાખલા તરીકે એક
સમાજ એવો છે કે જે એજ્યુકેશન ઉપર ખૂબ જ ભાર મૂકે છે. અધર મે હેવ એમ્ફેસિસ ઓન અર્નિંગ. બીજો સમાજ એવો પણ છે કે જે અર્નિંગ કમાણી ઉપર ભાર મૂકે છે. એન્ડ અધર મે હેવ પીસ એન્ડ હેપીનેસ ધેર પ્રાયોરિટી. એક સમાજ એવો છે કે જે ખુશી આનંદ એની પ્રાયોરિટી છે. સો એઝ વન્સ ફેમિલી ઇઝ પાર્ટ ઓફ ધ સોસાયટી, અને સોસાયટી છે એનો ફેમિલી ભાગ હોય છે, રાઈટ. હી એડોપ્ટ ધ ટેન્ડન્સી દેટ સ્ટ્રીમલાઇન ધ કેરેક્ટરિસ્ટિક ઓફ ધ સોસાયટી. તો સોસાયટીની જે કેરેક્ટરિસ્ટિક છે, લક્ષણો છે, એ ફેમિલીમાં આવે છે, અને ફેમિલીના લક્ષણો છે એ બાળકમાં આવે છે. અ પર્સન ઇઝ ઇન્ફ્લુઅન્સ બાય હિઝ ફ્રેન્ડ્સ એન્ડ પિયર્સ. પછી એના મિત્રો છે, એના આજુબાજુના જેની સાથે રહે છે એની સાથે ઇમ્પ્રેસ થાય છે. ફોર એક્ઝામ્પલ, અ પર્સન શોઝ સ્ટ્રોંગ ડિટેસ્ટ ફોર લિક્વાયર. બરાબર, એવું બની શકે કે ભાઈ કોઈ વ્યક્તિ છે એને જે લિક્વાયર છે, તો દારૂ છે, તો એને ખૂબ જ અણગમવું હોય. બટ ગ્રેજ્યુઅલી હિઝ એટીટ્યુડ મે ચેન્જ બાય ધ હેબિટ ઓફ પીપલ અરાઉન્ડ હિમ. પછી ધીમે ધીમે કદાચ એના મિત્રો એવા મળી જાય કે એને એ ગમવા માંડે, તો બની શકે, રાઈટ. હી ટુ સ્ટાર્ટ ડ્રિંકિંગ એન્ડ ડેવલપ અ ટેન્ડન્સી ઓફ જસ્ટિફાઈડ. અને પછી એ પણ દારૂ પીવા માંડે અને કદાચ એને જસ્ટિફાઈ પણ કરવા માંડે કે એ સારું છે, રાઈટ. તો જે હેબિટ છે એ ચેન્જ થઈ શકે છે, અને હેબિટ ચેન્જ થાય અને એટીટ્યૂડ પણ ચેન્જ થાય. The society include morals, religion, educational elements. સોસાયટીમાં મોરલ્સ શીખવા મળે છે, રિલિજિયસ શીખવા મળે છે, એજ્યુકેશનલ એલિમેન્ટ્સ પણ શીખવા મળે છે. This society develops tradition that are passed on the generation after generation. તો સોસાયટી છે એની એક ટ્રેડિશન હોય છે, પરંપરા હોય છે, જે એક જનરેશનમાંથી બીજા જનરેશનમાં પાસ થાય છે. મેન ઇનહેરિટ્સ ધીઝ હેબિટ્સ. અને આ ટ્રેડિશન છે એ માણસમાં આવે છે ઉપરથી. હી લર્ન્સ ટુ લીવ એન્ડ ઇન્ટરેક્ટ વિથ હિઝ સોસાયટી ફોલોવિંગ ધીઝ ટ્રેડિશનલ વેલ્યુ. માણસ છે એ શું કરે છે તો કે એ બધું શીખે છે, પછી બીજા એના વેલ્યુઝને એની આગળ વધારે છે. એઝ સૂન એઝ ધ ચાઇલ્ડ ગ્રો અપ એન્ડ સ્ટેપ આઉટ ઓફ હિઝ હોમ. જેવો બાળક મોટો થાય છે અને એ ઘરની બહાર નીકળે છે, હી કમ્સ ઇન ટુ કોન્ટેક્ટ વિથ અધર પીપલ ફોલોવિંગ ધ સેમ ટ્રેડિશન. બીજા લોકોના સંપર્કમાં આવે છે જે આવી ટ્રેડિશન ફોલો કરતા હોય છે. હી ઇન્કલેક્ટ્સ ઓલ ધીઝ ટ્રેડિશન એન્ડ શેપ હિઝ એટીટ્યુડ એકોર્ડિંગલી. અને પછી બધુંય જે ટ્રેડિશન છે, પરંપરા પોતાની અંદર લે છે અને પોતાનો એટીટ્યૂડ બનાવે છે. વાઇલ ઇન્ટરેક્ટિંગ વિથ અધર, ધ અર્લી ઇન્ફ્લુઅન્સ ઓફ પેરેન્ટ્સ ગ્રેજ્યુઅલી ફેડેડ અવે એન્ડ ઓલ્ડ ટ્રેડ્સ આર રિપ્લેસ્ડ વિથ ન્યૂ. હવે જો એને નાનો હોય ત્યારે એને ફેમિલીમાંથી એને કંઈક શીખવા મળ્યું અને એટીટ્યૂડ બન્યું હોય, તો ધીમે ધીમે આ ઇન્ફ્લુઅન્સ એ ઓછું થઈ જાય છે અને નવું ઇન્ફ્લુઅન્સ એનામાં આવી જાય છે, મતલબ ચેન્જ થાય છે. તો એટીટ્યૂડ છે એ ઓલવેઝ બી ચેન્જ. Thus, the influence of friends and peers is as effective as the influence of parents. તો ઇન્ફ્લુઅન્સ, મિત્રોનો ઇન્ફ્લુઅન્સ છે, બરાબર છે, પેરેન્ટ્સનો ઇન્ફ્લુઅન્સ છે એ એના ઉપર ખૂબ જ અસર કરે છે, અસરકારક રીતે એના જીવનમાં આવે અને એનું એટીટ્યૂડ છે એ પ્રમાણે બને છે, રાઈટ. પછી આપણે વાત કરીએ એક્સટર્નલ એન્વાયરમેન્ટની. As soon as child grows, he comes into contact with newspaper, media, movie, TV program, electric gadget, etc. તો ધીમે ધીમે મોટો થાય છે એ ન્યૂઝપેપરના સંપર્કમાં આવે છે, મીડિયાના, ટીવી પ્રોગ્રામના, ઇલેક્ટ્રોનિક ગેજેટના. ધીઝ આર ધ સોર્સિસ ઓફ ઇન્ફોર્મેશન ઓફ ધ વર્લ્ડ. અને આ બધું એને વર્લ્ડની માહિતીમાં મળે છે. The incidents taking place in the world influence his attitude. પછી આ વર્લ્ડમાં, દુનિયામાં જે કંઈ પણ ઘટનાઓ બને છે એની અસર એના એટીટ્યૂડમાં થાય છે. હેબિટ્સ ઓફ વોચિંગ ન્યૂઝ ચેનલ ઓર એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ્સ રાઉન્ડ ધ ક્લોક અફેક્ટ વન્સ પ્રિકોન્સીવ થોટ્સ. પછી સમાચાર જોવા વર્લ્ડના, તો બધું જોવાથી ધીમે ધીમે એના માઇન્ડ્સ, એના થોટ બદલે છે. We have seen cases that an ardent followers of religious become an atheist
or a gentleman become a criminal and vice versa. તો આપણે જોઈએ છીએ કે ભાઈ બહુ ખૂબ જ ધર્મ માનનારા હોય છે એ કાં તો બહુ જેન્ટલમેન બને છે અથવા આતંકવાદી બને છે, બરાબર છે. ધીઝ એટીટ્યુડનલ ચેન્જીસ ઇઝ મોર લેસ ઓર કોઝ બાય એક્સટર્નલ ઇન્ફ્લુઅન્સ. તો આવું જે એટીટ્યૂડમાં ચેન્જ આવે છે, બરાબર છે, એ એક્સટર્નલ ઇન્ફ્લુઅન્સના કારણે આવે છે. Today, in the ever-growing era of social media such as Facebook, WhatsApp, Instagram have attained dominant position among the youngster. પછી યંગસ્ટરમાં અત્યારનો જે સમય છે, જે સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક, વોટ્સઅપ, એનો અસર પણ એમાં પડે છે. Attitude of these youngsters are built and modified by the message shared on this media. મીડિયામાં જે મેસેજ શેર થાય છે એની અસર એના એટીટ્યૂડ ઉપર પડે છે અથવા બને છે. અકોર્ડિંગ ટુ અ સર્વે, સોશિયલ મીડિયા પ્લેઝ અ ગ્રેટર રોલ ઇન શેપિંગ એટ સ્ટુડન્ટ્સ પોલિટિકલ, રિલિજિયસ એન્ડ કલ્ચરલ એટીટ્યુડ. તો એક રિપોર્ટ પ્રમાણે એવું પણ કહેવામાં આવે છે કે સોશિયલ મીડિયા છે એ જબરજસ્ત એટીટ્યૂડ છે એના ઉપર અસર કરે છે બનાવવામાં. પછી આપણે કહીએ એજ્યુકેશન. તો એજ્યુકેશન ઇઝ અનધર પાવરફુલ ફેક્ટર દેટ પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ શેપિંગ એટીટ્યૂડ ઓફ ઇન્ડિવિડ્યુઅલ. એજ્યુકેશન પણ એક ખૂબ જ પાવરફુલ વસ્તુ છે કે જે શેપિંગ માટે જરૂરી છે અથવા તો બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. One gets information, knowledge and experience from school or college and learns to think, observe, analyze or opine. તો કોઈ વ્યક્તિ છે, બરાબર છે, એના નોલેજ ઉપરથી, એક્સપિરિયન્સ ઉપરથી, સ્કૂલના, તો એમાંથી શીખે છે. એજ્યુકેશન ટીચીસ હાઉ ટુ ઇન્ટરેક્ટ વિથ ધ વર્લ્ડ. એજ્યુકેશન શીખવે છે દુનિયા સાથે કેવી રીતે વ્યવહાર કરવો. ડ્યુરિંગ ધીસ પીરિયડ one's attitude towards an object or situation undergoes major changes. તો ધીમે ધીમે આ એટીટ્યૂડ છે, બરાબર, આ બધી એના ઉપરનો જે વસ્તુ ઉપરનો જે ચેન્જીસ છે એને શીખવા મળે છે, બને છે. This creates certain traits of one's personality which eventually become a part of attitude. એટલે ધીમે ધીમે એની પર્સનાલિટી બની જાય છે અને એનો એટીટ્યૂડ એવો થઈ જાય છે. Teachers are the ideal for students and students imitate them very easily. ટીચર્સ છે એ ખૂબ જ એના આઈડલ હોય છે, એને કોપી કરવાનો પ્રયત્ન કરે છે. સો ઇટ બીકમ્સ ટીચર્સ ડ્યુટી ટુ પ્રોવાઈડ ધ રોલ મોડલ ઓફ ધ સ્ટુડન્ટ્સ. ટીચરની ડ્યુટી છે કે સ્ટુડન્ટ માટે રોલ મોડલ બને. વી લર્ન ધ યુઝ ઓફ ફોર્મલ લેંગ્વેજ, મેનર, ક્લોથિંગ એક્સેટ્રા ફ્રોમ સ્કૂલ. સ્કૂલમાં આપણે શીખીએ છીએ, લેંગ્વેજ શીખીએ છીએ, મેનર્સ, ક્લોથિંગ, આ બધું શીખવા મળે છે. ઇટ ડેવલપ વન્સ આઉટલુક ફોર ધ સોસાયટી એન્ડ ધ વર્લ્ડ. અને એક સોસાયટીનો આઉટલુક બને છે અને દુનિયાનો પણ. પર્સનલ એક્સપિરિયન્સ. તો પર્સનલ એક્સપિરિયન્સ ઇઝ અ કાઇન્ડ ઓફ ઇન્ફોર્મલ એજ્યુકેશન. મેન ઇઝ એન ઇન્ટેલિજન્ટ એલિમેન્ટ. પર્સનલ ઇન્ફોર્મેશન છે એક કેવું છે, ઇન્ફોર્મલ એજ્યુકેશન કહી શકાય. માણસ જે એકદમ ચતુર પ્રાણી છે, રાઈટ, એન્ડ ધેરફોર કીપ્સ લર્નિંગ સમથિંગ કન્ટિન્યુઅસલી ફ્રોમ હિઝ એક્સપિરિયન્સ. અને પોતાના એક્સપિરિયન્સમાંથી સતત કંઈક ને કંઈક શીખતો હોય છે. હિઝ નોલેજ એન્ડ proclaimed ideas prompt him to look at the situation which reflect his attitude. તો એના જે વિચારો છે, એના આઈડિયાઝ છે, એનું નોલેજ છે, એ એક સિચ્યુએશનને અલગ રીતે જોવા માટે સક્ષમ બને છે. પાસ્ટ એક્સપિરિયન્સ લીડ અસ ટુ સર્ટેન કન્ક્લુઝન. ભૂતકાળના જે કંઈ પણ એક્સપિરિયન્સ હોય એ આપણને અમુક કન્ક્લુઝન ઉપર લઈ જાય છે. એન્ડ ધેટ ઇન ડ્યુ કોર્સ કોન્ટ્રક્ટ અવર એટીટ્યુડ. અને આવી રીતે આપણો એટીટ્યૂડ એ બની શકે છે, રાઈટ. અ પર્સન હુ કમ્સ ઇન ટુ કોન્ટેક્ટ વિથ ડિસઅપોઇન્ટમેન્ટ પીપલ વિલ સ્લોલી ડેવલપ નેગેટિવ એટીટ્યૂડ ટુવર્ડ્સ લાઈફ. જો વ્યક્તિ ડિસઅપોઇન્ટેડ લોકોના સંપર્કમાં રહીએ તો એનો એટીટ્યૂડ નેગેટિવ થઈ જાય છે. હિઝ આઉટલુક ટુવર્ડ લાઈફ ટુ વિલ બીકમ નેગેટિવ. એનો આઉટલુક પણ નેગેટિવ થઈ જાય છે. મોસ્ટ ઓફ ક્રિમિનલ્સ આર પ્રોડક્ટ ઓફ હિઝ એક્સપિરિયન્સ ઇન લાઈફ. મોટાભાગના ક્રિમિનલ છે એ આવા જ હોય છે, બરાબર. However, self-development person are flexible in nature and do not rigid either to past experience and remain unaffected even after bad experience. તો ઘણા બધા લોકો એવા પણ હોય છે, બરાબર, જે ફ્લેક્સિબલ હોય છે, સેલ્ફ ડેવલપ માણસો હોય છે, જે આવી નાની મોટી ખરાબ એના જીવનમાં અસર થાય છે
એની અસર પોતાના જીવનમાં લેવા દેતા નથી, પોતાના એટીટ્યૂડ ઉપર પડવા દેતા નથી. History shows the example of great people like Gandhiji who changed their lives on the basis of their personal experience. તમે હિસ્ટ્રીમાં જાઓ, ગાંધીજી એને પોતાની સાથે જે એક જ વાર ખરાબ વ્યવહાર થયો, પર્સનલ એક્સપિરિયન્સ, અને એની આખી લાઈફ ચેન્જ થઈ ગઈ. વન્સ ગુડ ઓર બેડ એક્સપિરિયન્સ મેક હિમ સો. અને પોતાનો ખરાબ અને સારો જે એક્સપિરિયન્સ છે એ આપણને એટીટ્યૂડ બનાવે છે. સો ધીઝ આર ધ ફેક્ટર્સ, બરાબર છે, that you can say that these are the factors છે. ફેમિલી એન્વાયરમેન્ટ છે, બરાબર, પછી અલગ અલગ પ્રકારના સોશિયલ એન્વાયરમેન્ટ છે, એક્સટર્નલ એન્વાયરમેન્ટ છે, એજ્યુકેશન છે, પર્સનલ એક્સપિરિયન્સ છે. આ બધી વસ્તુ છે તમારા શેપ ઓર રીશેપ, એટીટ્યૂડને રીશેપ કરવા માટે ઉપયોગી થાય છે. તો આ ક્વેશ્ચન અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ધીસ ઇઝ ધ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન and it will be given in your exam. So see you and we will meet in the next lecture with another question, most MP question. Till then, goodbye and thank you.